हेलो स्टूडेंट्स, नमस्कार। आप सौ अत्यारे घेर बैठा केवा आनंद मौज मस्ती करी रह्या हशो, खरु ने? पण आ आनंद मौज अने मस्तीनी अंदर पण क्यांक तमने आ अभ्यासक्रम एटले के शिक्षण कार्य ने लगतु थोड़ू टेन्शन तो रहेतु हशे, खरु ने? हाँ, स्वाभाविक छे, ए तो रहेवानुं ज। ज्यारे भणता होईए त्यारे एम थाय के आ भणवानुं ज ना होय तो केवुं सारुं, पण अत्यारे ज्यारे आ भणवानुं ज नथी ત્યારે હવે આપણને એમ થાય કે રોજે શાળાએ જઈ અને થોડો અભ્યાસ કરતા હોય તો કેવી મજા આવે, કેમ? ખરું ને? પણ થોડી પણ ચિંતા કર્યા વગર આપણે ઘેર બેઠા પણ અત્યારે થોડો ઘણો અભ્યાસ તો કરી જ શકીએ છીએ, અને અત્યારે આપણે કરી જ રહ્યા છીએ। માટે જ તમે અત્યારે આ અમારા વિડીયોને એટલે કે આ અભ્યાસ જે ચાલુ છે એને લઈને તમે બેઠા છો, સાચી વાત છે ને? શરૂ કરીએ આપણે આજના આ બીજા પીરિયડ એટલે કે સામાજિક વિજ્ઞાન પાઠ એક નો અભ્યાસ આપણે ગયા પીરિયડમાં ઓનલાઈન જોયેલું, અને આપને આપવામાં આવેલા સ્વાધ્યાય પોથીના પ્રશ્ન 1-4 જવાબો પણ આપે તૈયાર કરી લીધા હશે। મેં તમને કહ્યા મુજબ આજના આ બીજા પીરિયડની અંદર મારે તમને એ 1-4 પ્રશ્નોના જવાબ આપવાના છે, તો આપ એની તૈયારી માટે સૌ કોઈ પોતાની એ સ્વાપોથીને પોતાની સાથે જ લઈને બેઠા હશે। તો બાળ મિત્રો, અમારી સાથે સાથે આપ પણ પોતાના સ્વાધ્યાય પોથીના પાઠ પહેલાં, જેનું નામ છે ચાલો ઇતિહાસ જાણીએ, એના પ્રશ્ન નંબર 1-4 જવાબો લઈશું, અને આપના જવાબની અંદર જો કોઈ ભૂલચૂક થઈ હોય તો એને સાથે સાથે સુધારો પણ કરતા રહીશું। તો વિદ્યાર્થી મિત્રો, શરૂઆત કરીએ આપણા પાઠ 1 જેનો પ્રશ્ન છે, પહેલો જવાબ એના મેળવીએ। પ્રશ્ન છે વિકલ્પો, આ વિકલ્પો એના જવાબો તમારે એની બાજુમાં એટલે કે એની સામે આપેલા નાના એવા બોક્સની અંદર લખવાના છે। એ જવાબ હું બોલતી જઉં છું અને તમારે તમારા જવાબોની સાથે એને કમ્પેર કરતા રહેવાનું છે। ભૂલ હોય તો મેં કીધું એ પ્રમાણે જ તમારે એનો સુધારો પણ કરતા રહેવાનું છે। શરૂઆત કરીએ પ્રશ્ન નંબર 1। પ્રશ્ન છે પ્રાચીન સમયમાં માનવી જેના ઉપર લખાણ કરતો હતો, તો જવાબ એનો જવાબ છે સી, વૃક્ષની આંતરછાલ। નંબર 2, નીચેના પૈકી કયો પ્રાચીન ઇતિહાસ જાણવા માટેનો સ્ત્રોત નથી? જવાબ છે ડી, વાહનો। નંબર 3, નીચેનામાંથી કયા લખાણો લાંબા સમય સુધી ટકી રહે છે? જવાબ છે એ, અભિલેખો। પ્રશ્ન 4, હિમાલયમાં થતા કયા વૃક્ષની તાડની આંતરછાલ ઉપર હસ્તપ્રતો લખવામાં આવતી? જવાબ છે બી, બુર્જ। 5, શિલાઓ અને પથ્થરો પર કોતરેલા કે લખેલા લેખને શું કહેવામાં આવે છે? એનો જવાબ છે એ, અભિલેખો। નંબર 5 પૂરું થયું। નંબર 6, કયા શાસકના શિલાલેખો ખૂબ જ જાણીતા છે? જવાબ છે ડી, અશોકના। નંબર 7, ઐતિહાસિક સ્ત્રોતનું અધ્યયન કરનાર કયા નામથી ઓળખાય છે? જવાબ છે ડી, પુરાતત્વશાસ્ત્રી। નંબર 8, ઇતિહાસકારોના સંશોધનોથી આપણને ઉત્તર પશ્ચિમ ભારતમાં કઈ નદીના કિનારે પાંગરેલી મહાન સભ્યતાના દર્શન થાય છે? એનો જવાબ છે ડી, સરસ્વતીના, સોરી ડી, સિંધુના। નંબર 9, ઈરાનીઓ સિંધુ નદીને શું કહેતા હતા? જવાબ છે સી, હિન્દોશ। નંબર 10, ગ્રીસના લોકો સિંધુ નદીને શું કહેતા હતા? જવાબ છે બી, ઇન્ડસ। પ્રશ્ન નંબર 11, કયા વેદમાંથી આપણને ભારત નામ જાણવા મળે છે? જવાબ છે એ, ઋગ્વેદમાંથી। પ્રશ્ન નંબર 12, ઈસની સનની શરૂઆત કયા ધર્મના સ્થાપકના જન્મ વર્ષથી કરવામાં આવે છે? જવાબ છે સી, ખ્રિસ્તી ધર્મના। ખ્રિસ્તી ધર્મના સ્થાપક કોણ હતા? જવાબ એ, ઈસુ ખ્રિસ્ત। ઘણીવાર સાલવારીને એડીને બદલે કઈ રીતે લખવામાં આવે છે? જવાબ છે એ, સીઈ। ઘણીવાર સાલવારીને બીસીને કયા બદલે કઈ રીતે લખવામાં આવે છે? જવાબ છે સી, બી, સી અને એ। જવાબ પ્રશ્ન નંબર 16, તમે નીચેનામાંથી કોને હસ્તપ્રત ગણતા નથી? તેનો જવાબ છે સી, તામ્રપત્રો। આપણા પાના નંબર 5 કામ એટલે પ્રશ્ન 1 પૂરો થયો। આગળ જઈએ આપણો પ્રશ્ન નંબર 2 જે છે ખાલી જગ્યા પૂરો, એના પ્રશ્ન વાંચીએ અને જવાબ પણ લઈએ। પ્રશ્ન નંબર 2, ખાલી જગ્યા 1, ઇતિહાસ માનવ સમાજના ખાલી જગ્યાની માહિતી આપે છે? જવાબ છે ભૂતકાળ। સામાજિક વિજ્ઞાન આપણને વર્તમાન ખાલી જગ્યાનો પરિચય કરાવે છે? જવાબ સમાજ જીવન।
પ્રશ્ન 3 પુરાતત્વ શાસ્ત્રીઓ અને ઇતિહાસકારો ખાલી જગ્યાને આપણી સમક્ષ જીવંત કરે છે જવાબ છે ભૂતકાળ આપણે આપણા દેશને બે નામોથી ઓળખીએ છીએ એક ખાલી જગ્યા એટલે કે ઇન્ડિયા અને બીજું છે ભારત નંબર 5 પ્રાચીન સમયમાં લોકો તાડના પર્ણ પર હસ્તપ્રત લખતા હતા જવાબ હસ્તપ્રત છે નંબર 6 શ્રી મહાવીર જૈન આરાધના કેન્દ્ર ગાંધીનગર જિલ્લામાં ખાલી જગ્યા ખાતે આવેલ છે જવાબ છે કોબા ઘણીવાર બીપી એટલે કે ખાલી જગ્યા શબ્દનો ઉપયોગ પણ થાય છે એટલે કે બી ફોર પ્રેઝન્ટ ઇતિહાસકારો ભૂતકાળનું અધ્યયન કરનાર મહત્વના ખાલી જગ્યા છે જવાબ છે વિદ્વાનો નંબર 9 ભારતમાં પ્રાચીન યુગના માનવી વિશેની માહિતી ખાલી જગ્યા અને ખાલી જગ્યા પર લખેલી હસ્તપ્રતોમાંથી મળે છે જવાબ છે તાળપત્ર અને ભોજપત્ર હવે આગળ વધીએ પ્રશ્ન નંબર 3 જે છે ખરા ખોટા શરૂઆત કરીએ પ્રશ્ન 1 છે ઇતિહાસ આપણને માનવીના જીવનમાં આપેલા પરિવર્તનોથી માહિતગાર કરે છે જેનો જવાબ છે સાચું નંબર 2 ઇતિહાસ આપણને વર્તમાનના જુદા જુદા જીવનની સફર કરાવે છે જવાબ છે ખોટું તાળપત્ર અને તાળવૃક્ષની છાલ પર લખાયેલી હસ્તપ્રત છે જવાબ છે ખોટો અશોકના ભોજપત્ર ખૂબ જ જાણીતા છે જવાબ છે ખોટું નંબર 5 પ્રાચીન સમયથી હસ્તપ્રતોમાં પ્રાકૃત સંસ્કૃત અને તમિલ ભાષામાં લખાણો મળે છે જવાબ છે સાચું નંબર 6 સિક્કા પણ ઇતિહાસ જાણવાના અગત્યના સાધનો છે જવાબ છે હા સાચું નંબર 7 પંચમાર્ક સિક્કા સૌથી જૂના સિક્કા છે જવાબ આવશે સાચું તાળપત્ર અને ભોજપત્ર જેની હસ્તપ્રતોમાંથી ભારતના અર્વાચીન યુગની માહિતી મળે છે જવાબ આવશે ખોટું નંબર 9 ઇન્ડિયા શબ્દ ભારત પરથી ઉતરી આવેલો છે જવાબ છે ખોટો ભરત નામનો માનવ સમૂહ દક્ષિણ ભારતમાં આવીને વસ્યો હતો જવાબ છે ખોટું અહીંયા આપણા 1-3 પ્રશ્ન પૂરા થયા આગળ વધીએ જોડકા તરફ વધીએ નંબર 1 એટલે કે પહેલું જોડકું એનો નંબર 1 એના ફક્ત નંબર જ તમારે એની બાજુમાં આપેલા કૌંસમાં તમારે લખવાના છે જે હું તમને પ્રશ્ન એની સામે આપેલા નંબરો જ વાંચીને બતાવીશ નંબર 1 અભિલેખો એકની સામે આવશે નંબર 5 નંબર 2 તાળપત્રો બીજાની સામે આવશે નંબર 4 નંબર 3 બી સી તેનો જવાબ છે નંબર 1 ત્યારબાદ નંબર 4 એ પ્રશ્ન છે એ ડી અને એની સામે એનો જવાબ આવશે નંબર 2 જોડકા નંબર 2માં જઈએ આપણે જોડકું બીજું પુરાતત્વ શાસ્ત્રીઓ તેનો જવાબ આવશે નંબર 3 ત્યારબાદ ઇન્ડસ એનો જવાબ આવશે નંબર 4 ત્યારબાદ નંબર 3 તાંબ્રપત્રોનું એક સંગ્રહ સ્થાન જેનો જવાબ છે નંબર 5 નંબર 4 હસ્તપ્રતોનું સંગ્રહ સ્થાન જેનો જવાબ આવશે નંબર 2 મંદિરો અને મઠો તો વિદ્યાર્થી મિત્રો આ પ્રમાણે આપને અગાઉના પીરિયડ 1ની અંદર આપવામાં આવેલા પ્રશ્ન નંબર 1-4 ના જવાબો આપે તૈયાર કરી રાખ્યા હતા જેને આજે આપને આપવામાં આવેલા જવાબો સાથે આપ સૌએ પોતાની રીતે ચકાસી લીધા હશે અને સારા અક્ષરે એને તમે લખી અને હવે ટૂંક સમયમાં એને પાકા પણ કરી લેશો એવો મને ખૂબ જ અંદરથી આનંદ છે કે તમે કરશો જ અને વિશ્વાસ પણ છે જ તો હવે પછીના આગળના પીરિયડનું કામ હું તમને આપી દઉં તમારું હવે પછીનું હોમવર્ક રહેશે આના પછીનો પ્રશ્ન નંબર 5 એટલે કે જે પ્રશ્ન છે 1-2 વાક્યમાં પ્રશ્નોના જવાબ આપો એના દરેકે દરેક પ્રશ્નોના જવાબ તમારે એ તમારા અભ્યાસક્રમ અને બુકની મદદથી તમારે તૈયાર કરી લેવાના છે અને સાથે સાથે ત્યાર પછીનો પ્રશ્ન છે નંબર 6 એ છે શબ્દોની સમજૂતી આ બંને પ્રશ્નો તમારી જાતે તમારે તૈયાર કરીને રાખવાના છે અને હવે પછીના આવતા નેક્સ્ટ પીરિયડની અંદર હું તમને આના જવાબો આપીશ તે તમારા અને મારા જવાબો સાથે કમ્પેર કરી અને બને તો તેના સુધારા વધારા કરી તમે એને સુંદર રીતે લખવા પ્રયાસ કરશો અને સાથે સાથે એને પાકા પણ કરતા રહેશો નમસ્કાર